સીતારામ, જય શ્રી કૃષ્ણ, શૈલીબાઈમાં ગુડ મોર્નિંગ. તડકો જો બરાબર નશે, 9 સવા 9 જેવો ટાઈમ થયો. છોકરીને આજ પરીક્ષાનો છેલ્લો દિવસ છે. રોજ શાકની મારામારી કહેવાની શાક કરવું. કાલે તો રીંગણાનું એવું કર્યું તો આજે ભીંડા છે તે ભીંડાનું લોટવાળું શાક બનાવીએ. મિતભાઈનું એ ઢૂગો દાંતવડી જવલ્યો એ છોરા એ એનું કામ કરવું દાંતવડીનું. આ છે આપણે ઘૂઘુડા પોપટ એની નીતિ ડુંડા નાખ્યા સવારમાંથી ફોલો નેઠો ઢગલો કરી દીધો દાણાનો. એ સ્યાર જ વીઘા સૌ ટાઈમમાં બેની લૂ લાગીને બિસારા મરેગા. તડકો બહુ છે ને, ઘરમાં પંખે રાખીએ અટાણ બીકડીક વાર જ બારણે રાખીએ ને હાઈને તો લૂ લાગી. એટલે બે આમ બેઠા ને બે આમ બેઠા. ભીંડો ઉતારી લે. વેલોનો છોડવો છે. અંટાણે તો ખબર નહીં આવે કે ન આવે, પણ નેરી બસે મીઠા રાખી દીધો. રોજ રોજ પાણી જડે દે એકદમ મસ્ત પેલો સમજીવો છે. પ્લેન જાય છો. આ છે ભીંડા. ભીંડી નાના પોવાડે મોટા એ ટાઈપનું કામ છે. એવડે એવડે ભીંડા છોડવા છે, પણ ભીંડા જવલી હવ બધી મેં છે. હા આપણે ભીંડા ઉતરેગા એટલે હવે ભીંડા સુધાર લઈએ. બહુ તો કોઈ ભીંડા ક્યાંક ખાતું ને, હું ને બીજું બે જણા ભીંડો ખાઈએ. મારે તો બહુ ઓછો ભાવે, એના પાસે બીજું ક્યાંક કરવું જોઈએ. સમજીને મૂળ ભાવતો જ ને. ભીંડા શીકણા થાય, તેલમાં નીકળ્યા કકડાવવા પડે, અથવા તો જરાક લીંબુ કે ખટી ચાય કે નાખીએ તો રેડી આવે. ન કરતા હાવ ખાટું સોરી શીકણું શાક થાય. લેપરું મજા ન આવે ખાવાની, એટલે છોકરાને તો મૂળ ન ભાવે. ભીંડા ખાવા સારા, પણ અઢાણે સિઝન છે ભીંડા મૂંગું દાટ છે બકાલું બધું. આપણે જો તેલ મૂકી દીધું ગરમ ખાવા ખાટી બનાવવા ભીંડાનું ખાટું લોટવાળું શાક. એને જો મારી મા બનાવે તો મને એવું ભાવે, બહુ ભાવે. બાજરાના રોટલા એવી મસ્ત મજા આવે. ટીપું ચટપટું થઈ બનાવે તો આપણે જો તેલ મૂકી દીધું નહોતું તે આપણે રાઈ નાખી દીધું. નાખી દીધું ભીંડો થોડુંક વધારે નાખીશું. આપણે પાછો લોટ નાખીએ ને એટલે ઉપરથી પાછું નાખી નાખી
વાળવાના એટલે લેપડા લાલ મોકલે લેપડા ખાલી જીરા પાવડર છે ધાણા જીરા પાવડર ધાણા કરી નાખી દો લહણની ખાંડેલી ચટણી નાખી લહણ એ કરવું છે આમાં તો તીખું ખાવાનું તો લેવા તીખું છે ખાટી શાક પાણી નીકળી છે ને ખાટી શાકમાં ભીંડા સડે જાય લોટ આપણે પછી નાખી એક જો કરે જાય વાળીમાં સોડવા દેવાનું એને કરી દેવાનું રાખીને સડવા દઈએ બીજું જે બટેકાનું નાખી દીધું વઘાર ચાલુ છે રાઈને વઘાર કરે બટેકાને અંદર નાખ્યું બધું બકાલું ન હોય એટલે ઓપ્શન બટેકા ડુંગળી એટલે એ અવેલેબલ આગળ પડ્યું હોય ઘરમાં બકાલું ન હોય લેવા જાય લેવી મોડું થાય એટલે બટેકા ખાઈ મોડી ખાવાની આપણે નાખીએ ધાણા જીરા પાવડર છે ખાલી જીરા પાવડર પાણી નાખી દીધું બનાવે ભીંડા છોડે ગયા એમાં ચણા લોટ નાખ્યો ચણા લોટ આપણે જો આ ભીંડાનું શાક બનેલું રેડી છે એકદમ મસ્ત છે ખાટું મીઠું શાક લોટવાળું કહેવાય ભીંડાનું ખાટું કહેવાય ભીંડાનું ખાટીયું કહેવાય ઘણા બધા નામ છે કહેવત છે ને બહાર કેવી બોલી બદલે કરવું હોય શાખા એટલે અલગ અલગ નામ છે પણ શાક એકનું એક ભીંડાનું ભીંડાનું શાક લગાવનું સળે ગયું એવું બટેકાનું શાક કોઈ સળે ગયું રેડી થયું ગમે બટેકામાં શાક ગેસ ઓફ કરી નાખીએ
ખાવ કરું કરું તો ન હાલે, થોડોક રસો જોઈએ છોકરાને વઘારમાં સુલે ખાવું હોય, બટાકિયામાં બહુ લઈને ખાતા ન આવડે, તો એવું આપણે સુલે બાજરાના રોટલા બનાવી લઈએ એટલે આપણું રેડી. બટાકાનો ચૂલો ચાલુ કરીએ. ઓલી ઊંધાવી દે તાપ છે આપણે જો આ વેફરના કાગળ છોકરો ભાગ ખાતા હોય ને કોથળી હાસવે ને કે પછીનો તાપ કરી અમારે એમ કહેવાય લીંબાઈ નાડી છે બધા કહેતા હોય માતાજી નાડી ચૂલામાં ગાય નટ કે પેટ્રોલ કે એવું કોઈ વસ્તુ નાખે ન ચાલુ કરે. અટાણે જો કે ગેસ આવે ગા તો બાજરાના રોટલામાં ચૂલા કરવા હોય તો પછી આવી રીતે કોથળીમાં બધા રાખીએ ડાપડી રાખવાનું હોય. નાના કોથળી તો ઘેર ઘેર હોય, વેસ્ટેજ પડી હોય તે રીતે આપણી રાવડી છે. લોટ છે પહેલાથી જ આખો ડબ્બો ડબ્બો સારી નાખે. તાપ છે સમ એટલે હું તારે મૂકી સેફ ફેરવાનું મૂકે બોલું સેફ ફેરવાનું છૂટે તો છે. એની આખો ખામ રાખવાની. રોટલો સળેલો રેડી તો કાંઈ રોટલા બને રેડી થઈ ગયા. છોકરા આવે તાર ખાવાના 1 વાગે આવે પુણે.